36 લીટર ડીઝલ આવ્યું, બોલો ભાઈ. કંઈ છે ને આપણે શું 36 આવે કે 102 લીટર આવે, આપણે આપણું જે નોકરી છે એ કરવાની છે, બાકી બીજું કશું કરવાનું નથી, બરાબર. વેલકમ ટુ ધ માય ન્યૂ વ્લોગ. તો આપણો જોબનો આજે છે ત્રીજો દિવસ, બરાબર. ને આપણે જઈ રહ્યા છે જોબ, ને હવે બસ આવશે એટલે એમાં બસમાં બેસીને જઈશું, બરાબર. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હર હર મહાદેવ. તો ગાઈસ, તો ફાઇનલી જોબ પર આવી ગયા છે ને 1 કલાક વહેલા આવ્યા છે આપણે, બરાબર. તો ઓફિસમાં બેઠા છે એસી ચાલુ કરીને શાંતિથી. જોઈ શકો છો, આ સિક્યુરિટી કેબિન છે, આ કંપની છે મોટી, ને આપણી ગાડી પેલી પડી જો એને વાગે. આ ગાડી લઈને આપણે હરવા ફરવાનું હોય છે, તો કંઈ નહીં, ચાલ્યા કરે જિંદગી છે. બાકી દૂર જવાનું હોય તો મજા આવે, બાકી કંઈ કંપનીમાં ફરવાની કંઈ મજા આવતી નહીં, બરાબર. તો હજુ પણ વિડીયોમાં બન્યા રહેજો, તમને આખા દિવસનો બ્લોગ આખા દિવસમાં શું શું કરું છું, કઈ જગ્યાએ જઉં છું, એ બધું બતાવીશ. હર હર મહાદેવ. હેલો ગાઈસ, તો કંપની પરથી ડીઝલ ભરાવવા માટે જઈ રહ્યો છું, કેમ કે ગાડીમાં ડીઝલ ઓછું છે, 2 પોઈન્ટ છે, બરાબર. જોઈ શકો છો તમે. તો કંઈ નહીં, હવે ડીઝલ ભરાવવા માટે જઈ રહ્યો છું. કોલેજ રોડ પર એસપી પંપ છે, ત્યાં કીધું છે, બરાબર. આપણે ડીઝલ ભરાઈને આવીએ, બાકી બીજું કંઈ છે નહીં, મોજે દરિયા. બાકી જિંદગીમાં આવી નોકરી મળવી મુશ્કેલ છે. જે નજીક જવાનું હોય, શાંતિથી પગાર લેવાનો હોય, આરામથી બેસી રહેવાનું, એ તો ઠીક છે, પણ સોશિયલ મીડિયામાં કામ બી થાય છે, બરાબર. એટલે એટલું બધું કંઈ લોડ જેવું છે નહીં. તો તમે બી પાર્ટ ટાઈમ જોબ કરતા જઈને સોશિયલ મીડિયા વર્ક કરવું હોય તો એવી કંઈ જોબ શોધજો કે તમને તમારું બી કામ નીકળે ને જોબ પણ સાથે થાય, બરાબર. તો વિડીયોમાં બંને રહેજો. મેં ચાલ્યો ડીઝલ પુરાવા, બરાબર. તો પછી બીજું બધું બતાવું તમને. હર હર મહાદેવ. ડીઝલ પુરાવી લીધું છે, બરાબર. અને હવે ડીઝલ પુરાવીને પાછા જઈ રહ્યા છે કંપની પર. નાસ્તો કરવાની ઈચ્છા થાય છે, પણ બહારનું ખાવાનું થોડું અઘરું લાગે છે, કેમ કે આપણી હેલ્થનું પણ વિચારવું પડે ને, બરાબર. જોઈ શકો છો, ડીઝલ ફૂલ થઈ ગયું છે ને. બાકી કમ્પ્લીટ 36 લીટર ડીઝલ આવ્યું, બોલો ભાઈ. કંઈ છે ને આપણે શું 36 આવે કે 102 લીટર આવે, આપણે આપણું જે નોકરી છે એ કરવાની છે, બાકી બીજું કશું કરવાનું નથી, બરાબર. ને આ છે ભરૂચ ભોલાવ ડેપોનો એરિયો છે, બરાબર. જોઈ શકો છો તમે. કંઈ નહીં દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો, બરાબર. હર હર મહાદેવ.